હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે એકદમ ઓછા તેલમાં બનતો એક હેલ્ધી નાસ્તો બનાવીશું, જેને તમે કેચઅપ, ગ્રીન ચટણી કે ચા સાથે સાંજના નાસ્તામાં કે પછી ડિનરમાં બનાવીને ખાઈ શકો છો. ખાવામાં આ મસાલા બાટી બિલકુલ સમોસા જેવા જ સ્વાદની લાગે છે. જો તમે એકવાર આ હેલ્ધી નાસ્તો બનાવીને ખાશો તો વારંવાર એને બનાવવાનું પસંદ કરશો. આ એટલો ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લોટ બાંધવા માટે એક થાળામાં 1.5 કપ જેટલો જે ઘઉંનો થોડો ગઘરો લોટ આવે છે એ લઈ લઈશું. હવે એની અંદર અડધી ચમચી આપણે અજમો ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. એક ચપટી જેટલો આપણે એમાં બેકિંગ સોડા ઉમેરીશું. જે ખાવાનો સોડા આવે છે એ બસ એક ચપટી જેટલો ઉમેરીશું. આનાથી જે નાસ્તો છે અંદરથી કાચો નહીં રહે અને સરસ ચડી જશે. હવે આપણે આ ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. બરાબર મિક્સ થઈ જાય એ પછી આપણે એમાં 3 ટેબલસ્પૂન જેટલું પીગાળેલા ઘીનું મોણ ઉમેરીશું. તમે આમાં તેલનું મોણ પણ લઈ શકો છો, પણ તેલની જગ્યાએ ઘીનો સ્વાદ સરસ આવે છે. તો 3 ટેબલસ્પૂન અહીંયા પીગાળેલા ઘીનું મેં મોણ એડ કર્યું છે. આપણે લોટમાં મુઠ્ઠી વળી શકે એટલું ઘી ઉમેરવાનું છે. તો પહેલાં લોટને બરાબર મિક્સ કરી લઈએ. જો તમારી પાસે ઘઉંનો ગગરો લોટ ના હોય તો તમે 1.5 કપ ઘઉંના ગગરા લોટની જગ્યાએ 1/4 કપ જેટલો ઘઉંનો બારીક જે આપણે રોજ રોટલી બનાવવામાં યુઝ કરીએ છીએ એ લોટ અને 1/4 કપ જેટલો 1/4 કપ જેટલો રવો લઈ શકો છો. તો બરાબર મિક્સ કરી લીધા પછી મુઠ્ઠી વાળીને જોયું તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ એમાં મુઠ્ઠી બંધાય છે. લોટ જે છે વિખેરાવ ના જોઈએ. તો હવે એમાં થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરીશું અને મીડિયમ લોટ બાંધી લઈશું. લોટ એકદમ વધારે પોચો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એ રીતનો બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો સરસ લોટ બાંધીને મેં એને મસળી પણ લીધો છે. હવે આપણે આમાં ગગરો લોટ લીધો હતો એટલે લોટને રેસ્ટ આપવો પણ જરૂરી છે, જેથી લોટ આપણો સરસ સેટ થઈ જાય. તો ઢાંકીને 10 થી 15 મિનિટ એને આપણે રેસ્ટ આપી દઈએ. જ્યાં સુધીમાં આપણા લોટને રેસ્ટ મળે છે ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈએ. તો એ માટે એક પેનમાં 1 થી 1.5 ટેબલસ્પૂન આપણે તેલ ઉમેરીશું. અડધી ચમચી જીરું ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેની અંદર અહીંયા મેં 7 થી 8 કળી લસણની, 1/4 ઇંચનો એટલે કે પા ટુકડો આદુનો અને 2 નંગ લીલા મરચાં લઈને વાટી લીધા હતા ખાંડીમાં. તો બરાબર મિક્સ કરીને બસ 30 સેકન્ડ માટે, અડધી મિનિટ માટે એને સાંતળી લઈએ, જેથી એમાંથી કચાશ નીકળી જાય. તો અડધી મિનિટ સાંતળી લીધા પછી આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરીએ. 1 ચમચી આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને આપણે આ મસાલાને અડધી મિનિટ સાંતળી લેવાના છે. એ પછી આપણે એની અંદર 2 મોટી સાઇઝના ગ્રામમાં 250 ગ્રામ જેટલા બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. બધું જ આપણે હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આ સ્ટફિંગની અંદર હજી સુધી આપણે મીઠું એડ નથી કર્યું, તો થોડું આપણે એમાં મીઠું પણ ઉમેરી દઈએ. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. ફરીથી આપણે બરાબર મિક્સ કરી લઈએ અને 2 થી 3 મિનિટ માટે આ સ્ટફિંગને આપણે કૂક કરી લેવાનું છે. 2 થી 3 મિનિટ આપણું સ્ટફિંગ કૂક થઈ જાય એ પછી આપણે છેલ્લે એની અંદર ખટાશ માટે 1 ચમચી લીંબુનો રસ ઉમેરીશું. આની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને થોડા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. અને છેલ્લે એની અંદર 1/3 કપ જેટલા બાફેલા વટાણા ઉમેરીશું. અહીંયા મેં બાફેલા વટાણા લીધા છે એટલે એકદમ છેલ્લે ઉમેર્યા છે. બરાબર મિક્સ કરીને આપણે 2 મિનિટ આ સ્ટફિંગને કૂક કરી લેવાનું છે. એ પછી આપણે ગેસ બંધ કરીને સ્ટફિંગને ટોટલી ઠંડુ થવા દઈશું. દસ 15 મિનિટ રેસ્ટ આપ્યા પછી આપણે લોટને જોઈ લઈએ તો સરસ આપણો લોટ જે છે સેટ થઈ ગયો છે. તો એકવાર એને બરાબર આપણે ફરીથી મસળી લઈએ. બરાબર લોટ મસળાઈ જાય એ પછી આપણે એની અંદરથી એક મોટી સાઇઝનું જે લીંબુ આવે છે એટલો લોટ લઈને હાથની વચ્ચે રાખીને ગોળ બોલ બનાવી લઈશું આ રીતે. અને હવે એની અંદર આપણે સ્ટફિંગ ફિલ કરવાનું છે. તો હાથથી આ રીતે થોડું ખાડા જેવું બનાવી લઈશું. આ રીતે થોડું ખાડા જેવું બની જાય એ પછી આપણે એની અંદર સ્ટફિંગ ફિલ કરી લઈશું. તો સ્ટફિંગ જે છે એકદમ ગરમ ગરમ ફિલ નથી કરવાનું, એને મેં થોડું ઠંડુ થવા દીધું છે. હવે બધી જ સાઈડથી આપણે આને સીલ કરી લેવાનું છે. આ બાટીની અંદર જે સ્ટફિંગ છે એકદમ ઓછું ના ભરવું, નહીં તો પછી એનું ટેસ્ટ બરાબર નહીં આવે. તો જેટલું બની શકે એટલું વધારે જ સ્ટફિંગ ફિલ કરવાનું છે. અને પછી આપણે આ રીતે સાઈડ પરથી એને સીલ કરી લઈશું અને ફરીથી આ રીતે રાઉન્ડ શેપ આપી દઈશું. તો આ જ રીતે આપણે બાકીની બધી જ બાટી બનાવી લેવાની છે.
અહીંયા તમે જોઈ શકો છો ટોટલ આટલા લોટ અને સ્ટફિંગમાંથી 8 બાટી રેડી થઈ છે. તો એને આપણે શેકી લઈએ. તો બાટીને શેકવા માટે અહીંયા અમે ગેસ ઉપર એક અપ્પમ પેન મૂક્યું છે. એની અંદર આપણે થોડું ઘી ઉમેરી દઈએ. એમ તો આની અંદર 12 મોલ્ડ છે અને આપણી બાટી જે છે 8 જ છે, તેમ છતાં પણ મેં બધા જ મોલ્ડમાં ઘી એડ કરી દીધું છે. હવે આપણે જે બાટી બનાવી હતી એ એક એક કરીને બધા જ મોલ્ડની અંદર મૂકી દઈશું. ગેસની જે ફ્લેમ છે આપણે શરૂથી લઈને અંત સુધી એકદમ સ્લો જ રાખવાની છે અને ટોટલ આપણે આ બધી જ બાટીને 25 મિનિટ માટે શેકવાની છે, જેથી બિલકુલ પણ અંદરથી કાચી ના રહે. તો ફરીથી બાટીની ઉપર આપણે આ રીતે થોડું પીગાળેલું ઘી એડ કરી દઈશું અને ઢાંકીને એને આપણે 3 થી 4 મિનિટ માટે શરૂઆતમાં ચડવા દઈશું. ત્રણ થી 4 મિનિટ થઈ જાય પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ચમચીથી આપણે બધી જ બાટીને આ રીતે બીજી બાજુ ફેરવી લઈશું. તમે જોઈ જ શકો છો કે બાટીનો જે કલર છે થોડો બદલાવાનો શરૂ થઈ ગયો છે. તો આ જે સેન્ટરની બાટી છે થોડી વધારે પડતી શેકાઈ ગઈ હતી, એટલે એને પણ મેં સાઈડ પર જ લઈ લીધી છે, જેથી એ બળી ના જાય. તો આ રીતે બધી જ બાટીને બીજી બાજુ ફેરવીને આપણે એની ઉપર ફરીથી તેલ કે ઘી જે પણ ઉમેરવું હોય એ તમારે ઉમેરવાનું છે અને ઢાંકીને ફરીથી 3-4 મિનિટ એને શેકવાનું છે. દર 3-4 મિનિટ પછી ઉલટ પલટ કરતા રહીને આપણે ટોટલ 25 મિનિટ એને શેકવાની છે. તો 25 મિનિટ થઈ ગયા પછી હું તમને બતાવું છું કે બાટી આપણી બંને બાજુથી શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો સરસ કલર આવી ગયો છે. ધીમી તાપે 25 મિનિટ એને મેં શેકી છે, જેથી બિલકુલ પણ અંદરથી કાચી ના રહે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. જો તમારે આ બાટીને તેલમાં ડીપ ફ્રાય કરીને ખાવી હોય તો પણ ખાઈ શકો છો, અને જો તમારી પાસે અપ્પમ પેન ના હોય તો સ્ટીમરમાં થોડું મીઠું ઉમેરીને જાળીવાળી પ્લેટ મૂકીને પણ એને શેકી શકાય છે. તો આ બાટીને હવે આપણે કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. સાથે જ થોડું સ્ટફિંગ પણ વધી ગયું છે, એ પણ આપણે સર્વ કરી લઈએ. ઉપરથી આપણે તળેલા મરચાં મૂકી દઈશું અને થોડા આપણે ઝીણા સમારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈએ. તો હવે હું તમને એક બાટી તોડીને પણ બતાવું છું કે અંદરથી કેવી શેકાઈ છે. ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને તમે જોઈ શકો છો અંદરથી બિલકુલ પણ કાચી નથી, એકદમ પરફેક્ટ શેકાઈ છે. તો તમે પણ આ હેલ્ધી અને ટેસ્ટી મસાલા બાટીની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.